વેલકમ ટુ ફૂડિંગ જંગલ. આજે આપણે બનાવવાનું તરબૂચનો જ્યુસ. કાપી જાતો તો કેવું લાગે છે? Tinggal deh. Ah, tu dah gini lah. Ijet jo rasa lah. Nak kita harus. Tarboch betul. વ્યૂ ફાઇન્ડર કદાચ ઉપર આવે વચ્ચેની બાજુ એમ હતું પેલું અરે ભરો નહીં કોઈ ને સાફ કરવા દે Ya, jual. Tahan John. તરબૂચનો જ્યુસ એક નંબર. Komat sana. શાંતિથી ખાવા પણ શાંતિથી પીવા કીધું કે ફોડ નાખ આજે આપણે બનાવીશું તરબૂચનો જ્યુસ.
આજે હું બોલે છે? આમ મેં બોલે ડાયલોગ પકડાઈ ગયો એકલો બોલ આવડે એવું આમ તરબૂચનો જ્યુસ એક નંબર